હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ફણગાવેલા અને વઘારેલા મિક્સ કઠોળની રેસીપી। જો તમારા કઠોળમાં ફણગા ન ફૂટતા હોય તો તમે આ રીતે બનાવશો તો જરૂરથી ફણગા ફૂટશે। તો આ ફણગાવેલા કઠોળ પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલે બધા માટે ફાયદાકારક છે। તો ચાલો આ ચટપટા અને મસાલેદાર ફણગાવેલા કઠોળ કેવી રીતે બનાવવા તે જોઈએ। ફણગાવેલા મિક્સ કઠોળ બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી મગ લીધા છે, 1 વાટકી મઠ છે અને અડધી વાટકી ચણા છે। ચણા તમે અહીંયા 1 વાટકી પણ લઈ શકો, મેં અહીંયા અડધી વાટકી લીધા છે। હવે આ બધું કઠોળ આપણે એકદમ સારી રીતે ધોઈ લઈશું, કેમ કે મેં અહીંયા કઠોળની અંદર પાવડર નાખેલો છે, મીઠો પાવડર, આખું વરસ સારા રહે એટલા માટે પાવડર નાખેલો છે। તો હવે બધા કઠોળને ધોઈ લઈશું। કઠોળને મેં અહીંયા ધોઈ લીધા છે। હવે મોટા વાસણની અંદર એડ કરીશું, કેમ કે કઠોળ છે એ પલાળશું એટલે ડબલ થશે, એટલા માટે હવે મોટા વાસણની અંદર એડ કરીને પલાળી દઈશું। હવે પાણી એડ કરીશું। અહીંયા આપણે કઠોળ લીધું છે એના કરતાં ડબલ પાણી એડ કરવાનું છે, કેમ કે કઠોળ પાણીમાં ફૂલશે એટલા માટે પાણી વધારે લેવાનું છે। તો મેં અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે। હવે કઠોળને પલાળવા દઈશું। આ કઠોળને તમારે અલગ અલગ પલાળવા હોય તો અલગ અલગ પણ પલાળી શકો, મેં અહીંયા બધું સાથે પલાળ્યું છે। તો હવે 8 કલાક માટે ઢાંકીને પલાળવા દઈશું। કઠોળને 8 કલાક માટે પલાળવા માટે રાખેલું હતું, તો કઠોળ પલળી ગયું છે, એકદમ સરસ કઠોળ પલળી ગયું છે આ રીતનું। તો હવે કપડામાં બાંધી લઈશું। તો મેં અહીંયા આછું કપડું લીધું છે અને એક નીચે વાસણ રાખ્યું છે। હવે આ કઠોળને બાંધી દઈશું એટલે એકદમ સરસ ફણગા ફૂટી જશે। કઠોળને આપણે પલાળ્યું હતું ત્યારે ઓછું હતું, પણ અત્યારે ડબલ થઈ ગયું છે। તો કઠોળ એકદમ સરસ પલળી ગયું છે। હવે બાંધી દઈશું। તો અહીંયા આવી રીતે કોટનનું કપડું લેવાનું, અથવા તો આછું કપડું હોય એવું લેવાનું। હવે કઠોળને આ રીતે બાંધી લઈશું। તો આવી રીતે કડક પોટલી બાંધી લઈશું આપણે। વચ્ચે એવું લાગે તો ઉપર થોડું પાણી છંટકાવ કરી દઈશું। હવે આપણે ફણગા ફૂટવા માટે મૂકી દઈશું। તો ફણગા 8 થી 10 કલાકમાં સરસ ફૂટી જશે, અને જો તમારે વધારે રાખવા હોય તો વધારે પણ રાખી શકો, જે પ્રમાણે સમય રાખો એ પ્રમાણે ફણગા ફૂટે, પણ ઓછામાં ઓછા 7 થી 8 કલાક માટે આપણે રાખીશું। કઠોળને 8 કલાક માટે ફણગા ફૂટવા માટે મૂકેલું હતું, તો ફણગા ફૂટી ગયા છે, એકદમ સરસ ફણગા ફૂટી ગયા છે। ખોલી લઈશું આપણે। તો કઠોળમાં એકદમ સરસ ફણગા ફૂટ્યા છે। આ ફણગાવેલું કઠોળ છે તમે બાળકોને આપી શકો છો, કેમ કે આ કઠોળ છે એ પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલા માટે આ રીતનું ખાલી ફણગાવેલું કઠોળ પણ બાળકોને આપી શકો છો। તો હવે આપણે આ કઠોળને વઘારીશું। કઠોળને વઘારવા માટે મસાલો તૈયાર કરીશું। તો તેના માટે 1 વાટકીની અંદર થોડા મગ, મઠ અને ચણા લીધા છે, એમાં મસાલા એડ કરીશું। તો મસાલામાં 2 ચમચી લસણવાળું મરચું એડ કરીશું। અહીંયા જો બાળકો માટે બનાવતા હોય તો મરચાંનો ઉપયોગ ઓછો કરીશું, થોડા ચટપટા હોય તો સરસ લાગે એટલે મેં અહીંયા વધારે નાખ્યું છે। અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું,
અને અડધી ચમચી ધાણા જીરું પાવડર. હવે થોડું પાણી એડ કરીશું. મસાલો બળે નહીં એટલે થોડું પાણી એડ કરીશું. હવે વઘાર માટે કુકરની અંદર 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. મેં અહીંયા 8 થી 10 કળી લસણની આ રીતે ટુકડા કરીને લીધી છે. તેલ ગરમ થાય એટલે એડ કરીશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. હવે તૈયાર કરેલો મસાલો એડ કરીશું. મસાલો એડ કરીને ગેસની ફ્લેમ લો રાખીશું અને મસાલાને આ રીતે હલાવી લઈશું. થોડીવાર તેલમાં ચડવા દઈશું. મસાલો તેલમાં ચડી ગયો છે. હવે બીજું વધારાનું આપણે કઠોળ રાખેલું છે એ એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આની અંદર 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી અહીંયા વધારે નથી એડ કરવાનું. પાણી નાખીને મિક્સ કરી લઈશું. હવે કુકર પેક કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીને એક વિસલ થવા દઈશું અને લો ફ્લેમ કરીને બીજી વિસલ આપણે લો ફ્લેમ ઉપર કરીશું. એક વિસલ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને હજી એક વિસલ થવા દઈશું. કુકરમાંથી હવા નીકળી ગઈ છે. હવે ખોલીને જોઈ લઈશું તો આપણું કઠોળ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. કઠોળને આપણે 2 જ સીટી કરવાની છે. જો વધારે સમય આપણે કઠોળને ગેસ પર રાખીશું તો શાક થઈ જશે. એટલા માટે આવું છૂટું છૂટું કઠોળ બનાવવું હોય તો 2 જ વિસલ થવા દેવાની છે. તો હવે આ ગરમા ગરમ કઠોળને સર્વ કરીશું.